હેલો ફ્રેન્ડ્સ, મારું કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવશું ઓરિયો ચોકબાર। અત્યારે લોકડાઉનમાં ઘરે જ બનાવીએ, જે બાળકોને તો ખૂબ જ પસંદ આવશે। તો ચાલો આજે આપણે બનાવીએ ઓરિયો ચોકબાર। ઓરિયો ચોકબાર માટે આપણે જોશે ઓરિયો બિસ્કિટ, दूध અને ચોકલેટ। સૌ પ્રથમ આપણે ઓરિયો બિસ્કિટના નાના 3 પેકેટ લેશું। પછી તેને સરખી રીતે ઉપરનો ભાગ કટિંગ કરી લેશું। હવે મિક્સરના મોટા જારમાં બધા બિસ્કિટ નાખી તેમાં દૂધ નાખી દો। આપણે અહીં 3 પેકેટ બિસ્કિટ લીધા છે, તો આ રીતે 2 પેકેટ દૂધ નાખવું। પછી તેને આપણે ક્રશ કરી લેશું। હવે 3 ગ્લાસ લેશું, તેમાં બિસ્કિટના રેપર ગોઠવી દેશું અને તેમાં આ મિક્સચર નાખી દો। પછી તેને 2 કલાક માટે ફ્રીઝરમાં મૂકી દેશું। 2 કલાક પછી ઓરિયો ચોકબાર સેટ થઈ જાય એટલે તેમાં આ રીતે સ્ટીક લગાવી દેશું। ફરી ઓરિયો ચોકબારને 7 થી 8 કલાક સેટ થવા માટે ફ્રીઝરમાં મૂકી દેશું। હવે આપણે અહીં ચોકલેટ મેલ્ટ કરીશું। મેં અહીં 2 ડેરી મિલ્ક લીધેલ છે, તમે ડાર્ક ચોકલેટ પણ લઈ શકો છો। તેમાં 1 ચમચી બટર નાખી મિક્સ કરી લેશું। ચોકલેટ મેલ્ટ થઈ જાય પછી તેને આપણે 1 ગ્લાસમાં કાઢી લેશું। હવે 7 થી 8 કલાક પછી ઓરિયો ચોકબાર રેડી થઈ ચૂકી છે। પછી આપણે આ રીતે ઓરિયો ચોકબારના રેપર કાઢી લેશું। હવે તેને ચોકલેટ સિરપમાં ડીપ કરી લેશું અને તેની ઉપર પીનટ્સથી ગાર્નિશ કરી લેશું। 30 મિનિટ માટે ફરીવાર ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દેશું। લો, તૈયાર છે આપની ક્રીમી ઓરિયો ચોકબાર। અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને ક્લિક કરો, જેથી મારી નવી રેસીપી આપને મળતી રહે। જો વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં।